આખા વર્ષમાં ગમે ત્યારે બનાવી શકાય તેવી સાબુદાણા અને ટમેટાની આ વેફર એકદમ ઇન્સ્ટન્ટ છે બનાવવામાં. આના માટે ટમેટાની પ્યોરીની અંદર ઓવરનાઇટ સોક કરેલા સાબુદાણા એડ કરીશું. હવે સારી રીતે મિક્સ કરી ત્યારબાદ આની અંદર આપણે લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. જો તમે ઓછું તીખું ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે આની અંદર 2 બાફેલા બટેટાને ખમણીને લીધેલા છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મરચું પાવડર, જેથી કલર એકદમ સરસ આવશે. વચ્ચે વચ્ચે ખાવાની મજા આવે તેના માટે ચીલી ફ્લેક્સ કે પછી જીરાનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે મિક્સ કરી પાણી એડજસ્ટ કરી કૂક કરી લઈશું અને તડકે આને સુકાવી દઈશું. તો રેડી છે રેસિપી.